હલો નમસ્કાર, હિતેન કુમાર ઓફિશિયલ HK દિલ સેના આ એપિસોડમાં તમારું સ્વાગત છે. હમણાં હું યુકેમાં છું, ઇંગ્લેન્ડમાં છું, યુનાઇટેડ કિંગડમ, લેસ્ટર સિટી. નવી નવી જગાઓ એક્સપ્લોર કરી રહ્યો છું. લંડનમાં શૂટ છે, થોડાક દિવસનો ગેપ મળ્યો છે એટલે હું આવ્યો છું લેસ્ટર, મારા ભાઈના ગામમાં, મારા મિત્રના ગામમાં. મારા મિત્ર હરીશ રાઠોડ એક સરસ મજાનું નવું ઘર લીધું છે. આ અમારા ભાઈ અને હરીશ રાઠોડ અને આ એક નવું ઘર લીધું છે. સરસ મજાનો એરિયા ડેવલપ કર્યો છે. આજે તમને જુદી જુદી જગ્યાએ જ્યાં જઈશ ત્યાંનો વિડીયો એક્સપ્લોર કરાવીશ. અહીંથી અમે લોકો જઈશું કાર વોશિંગ માટે. અહીંયાની કાર વોશિંગની સિસ્ટમ ખૂબ જુદી છે, એ પણ તમારા સુધી લઈને આવીશ. બહુ મજાના પ્રોસેસ હોય છે. મળીએ જલ્દી આજના એપિસોડમાં, તમને મજા પડશે. આઈ એમ ડેમ શ્યોર અબાઉટ ઇટ. HK દિલ સે, દિલ સે. યુકેમાં કાર વોશ માટે આવ્યા છે અમે લોકો. ગાડી વોશ કરવા માટેની સિસ્ટમ આખી જુદી છે. આપણે અહીંયા અમુક જગ્યા છે, બહુ વધારે નથી, પણ બહુ ટોટલ આખી જુદી સિસ્ટમ છે કાર વોશ કરવાની. હું તમને બતાવું. આ ગાડી તમારે વોશ કરવી હોય, આ અંદર લઈ જાઓ. આ એના રેડી બ્રશિસ હોય. તમારે માત્ર ગાડીમાં અંદર બેસી રહેવાનું, ગાડી આખી એની જાતે વોશ થઈ જાય. આ પ્રકારનો વોશિંગ એરિયા. આજુબાજુનું સૌંદર્ય જુઓ, પાછળના ઝાડ, થોડું વિન્ટર છે અહીંયા ચાલુ, અને ખૂબસૂરત માહોલ છે. એટમોસ્ફિયર બહુ સરસ છે. અરાઉન્ડ 9 to 10 ડિગ્રીની ઠંડી છે. અને આ રીતે ગાડી બહાર નીકળે, હું તમને બતાવું. આ રીતે ડ્રાય કરવામાં આવે બ્રશિંગ કરીને, ચકાચક ગાડી તમારી બહાર.
આકાશ જુદું, વૃક્ષોના પાંદડાના રંગ જુદા. આપણે મોહબ્બતે જેવી ફિલ્મોમાં જે સૌંદર્ય જોઈએ છે એ આ વિન્ટરના સિઝનનું આ બ્યુટી છે. આજુબાજુનું પર્યાવરણ, આજુબાજુની ક્લીનલીનેસ, અને ગેરેજ હોય કે વોશિંગ એરિયા, આ ગાડી બહાર આવી, ચકાચક થઈને ગાડી બહાર આવી. જોબ ડન. માત્ર 5 મિનિટમાં વોશ એરિયામાંથી બહાર ગાડી નીકળી ગઈ. એબ્સોલ્યુટલી ટીપ-ટોપ કન્ડિશનમાં. સચ અ બ્યુટીફુલ સિસ્ટમ. આ હું તમને એરિયા બતાવું. આ ગરાજ વોશિંગ એરિયા એ પણ આ લોકોએ એટલો સુંદર રીતે મેન્ટેન કર્યો છે. કોઈ જગ્યાએ કોઈ કીચડ નહીં, કોઈ ગંદકી નહીં. આ હરીશ મારો ફ્રેન્ડ, જેણે એની ગાડી વોશ કરાવી અને ચેક કરી રહ્યો છે ક્યાં કશું બાકી નથી રહી ગયું, પણ એક પણ ખૂણો ચકાચક ન બન્યો એવું નથી બન્યું. ઇટ્સ બ્યુટિફુલ સિસ્ટમ. આ અમારા મોટા ભાઈ પંકજભાઈ શ્રી પાછળ ડાઉન કરો. યસ, હેલો. આ અમારા લાઈફ પાર્ટનર, અમારા સોનલ મેડમ. હલો તો કહો.